नमस्कार किसान भाईओ। तो आज આપણે બે ડીશ પલો મારવાનું આપણે ચાલુ કર્યું છે। હું તમને વિડીયોમાં બતાવું તો વિડીયોમાં બન્યા રહેજો। તો આ છે ખેતર આપણું। અમે ઉનાળો આપણે મગફળી વાવેલી હતી, પણ એ વરસાદને લીધે ફેર કોઈ ચોમાસું મગફળી વાવવાની નથી, એટલે ખેતર પડી દીધું। તો આપણે ભાઈ આને બટાકા માટે તૈયાર કરવાનું છે, એટલે બે ડીશ પલો આપણે ચાલુ કરી દીધી છે, તમે જુઓ। આટલા પૂછીએ તો આપણે 10 વીઘા में ડીશ પલો વાટી દીધું છે આપણે। તો એક ટુકડું પેલા પાકનું છે સામે, અને એક ટુકડું આ રહ્યું હાકેલું, અને એક છે ટુકડો એમ છે આગળ। 10 વીઘામાં ફાઇનલ આપી દીધું છે।